વલસાડ જિલ્લાના ઉદવાડા રેલવે સ્ટેશન ટિકિટ બારીના રૂપિયા 28 લાખ ની રોકડ લઈ વાપીની SBI બેંકમાં જમા કરાવવા જતી વખતે પાડી હાઈવે રોડના બગવાડા ગામ પાસે મોટરસાયકલ સ્લીપ થઈ જતા બે અજાણ્યા હેલ્મેટ પહેરેલા ઇસમો રૂપિયા ભરેલી થેલીની ઉઠરાંતી કરી ગયા હોવાની ફરિયાદ પાડી પોલીસ મથકે નોંધાતા સમગ્ર જિલ્લાની પોલીસ દોડતી થઈ જવાબ પામી છે. જોકે શરૂઆતથી જ શંકાના દાયરામાં રહેલા સિસ્કો કંપનીના કેશિયર દર્શન માયાવંશીની કડક પૂછપરછ માતાના મિત્રો સાથે મળીને લૂંટનું તરખટ રચ્યું હોવાની કબૂલાત કરતા પોલીસે ત્રણેયની ધરપકડ કરી હતી. ઉમરગામ તાલુકાના દેરી ગામ ખાતે રહેતો દર્શન રાજેશ માયાવંશી સિસ્કો કંપનીમાં કેશિયર તરીકે ફરજ બજાવે છે. તેના માથા પર દેવું થઈ જતા તેને સિસ્કો કંપની દ્વારા કલેક્શન કરી બેંકમાં જમા કરાવવામાં આવતા રૂપિયા હડપ કરી જવાનું કાવતરું રચ્યું હતું. આ કાવતરામાં તેને તેના બે મિત્રો એવા ઉમરગામ તાલુકાના દહેરી ગામ ખાતે રહેતા મનીષ ચિમન માયાવંશી અને નૈતિકની ધરપકડ કરી તેમની પાસેથી 28.50 લાખની રોકડ રિકવરી કરી હતી. આ અંગે વધુ તપાસ પાડી પોલીસ કરી રહી છે. વલસાડ જિલ્લાના પારડી પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે બપોરે 3 વાગ્યાની એક ઘટના હતી, જેમાં સિસ્કો કંપનીના એક કર્મચારી કે જે કંપની વતી પૈસાની નાગરિકો પાસેથી ઉઘરાણીની કામગીરી કરે છે અને પછી આ પૈસા SBIમાં જમા કરાવવાના હોય, એમણે આશરે 28 લાખ જેવી રકમ લોકો પાસેથી ઉઘરાવી SBIમાં જમા કરાવવા જતા હતા. એ દરમિયાન એમને બે ઈસમો હેલ્મેટ પહેરેલા બાઇકમાં આવી અને લૂંટી ગયેલા. આ પ્રકારની ફરિયાદ પારડી પોલીસ સ્ટેશનમાં કરવામાં આવેલી. તાત્કાલિક LCBની ટીમ, SOGની ટીમ અને સ્થાનિક PSI બેરિયાનાઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવી CCTV એનાલિસિસ કરેલું. બનાવ એ પ્રકારનો હતો કે જે કર્મચારી જે છે દર્શનભાઈ માયાવંશી, આ પૈસા લઈ અને ત્યાંથી નીકળ્યા, એમનું બાઇક સ્લીપ થઈ ગયું. સ્લીપ થઈ ગયું એ જ દરમિયાન બે લૂંટારુઓ આવી અને એમના પૈસા લૂંટી ગયા. પ્રાથમિક દ્રષ્ટિએ જ પોલીસને શંકાસ્પદ જણાતા ઊંડાણપૂર્વક તપાસ કરતા ફરિયાદી પોતે જ પડી ભાંગ્યા અને એમણે કબૂલી લીધું કે એમની સાથે એમના બે મિત્રો નૈતિકભાઈ પ્રેમાના, જે રહેવાસી છે દહેરી ગોવાડાના ઉમરગાંવ, અને મનીષભાઈ ચિમનભાઈ માયાવંશી, એ પણ એ જ ગામના છે. આ ત્રણેય ભેગા મળી અને આ કાવતરું કર્યું હતું કે આ પૈસા લૂંટની ખોટી ફરિયાદ, લૂંટનો ખોટો સીન ક્રિએટ કરી અને આ પૈસા લઈ લેવા. જે ફરિયાદી છે દર્શનભાઈ માયાવંશી, એ ખૂબ દેણામાં આવી ગયેલા હોવાનું એમણે જણાવેલ અને આ રીતે ગુનો કબૂલી લીધેલો અને આશરે 2 થી 3 જ કલાકમાં વલસાડ જિલ્લા પોલીસની ટીમને આ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળી અને તમામ 28 લાખ રૂપિયા જે રકમ હતી એ રિકવર થવા પામેલ છે. દર્શન ઘણા સમયથી આ કંપનીમાં કામ કરતો હતો અને રેગ્યુલર પોતે જ કલેક્શનની જવાબદારી નિભાવતો હતો, માટે એને ખ્યાલ હતો કે આ કલેક્શન ખૂબ મોટું હોય, એટલા માટે એણે એના મિત્રો સાથે મળી અને આ એક કાવતરું ઘડેલું હતું. એ પૂછપરછમાં સીધે સીધું એ જ રીતે ભાંગી પડ્યો. સામાન્ય રીતે લૂંટના બનાવો આ રીતે બનતા હોતા નથી કે એક્સિડન્ટ થાય અને તરત લૂંટારુઓ લાભ લઈ લેતા હોય. સો એમની જે સ્ટોરી હતી એ જ સ્ટોરીને અમે લોકોએ રિવર્સ કાઉન્ટર કરી. સો એમાં જ એ આરોપી પોતે ગલ્લા તલ્લા કરવા લાગેલો અને ધીમે ધીમે CCTV ફૂટેજની વિગતો પણ બીજી જે ટીમ જોતી જતી હતી એ આપતી જતી હતી. એના આધારે એને માલુમ થઈ ગયું કે પોલીસ હવે આ દિશામાં 100% સચોટ રીતે પહોંચી જશે. હું નહીં તો મારા બે મિત્રો પણ પકડી પાડવામાં પોલીસ સફળ થઈ જશે, કેમ કે CCTVના માધ્યમથી ઘણી ખરી વિગત પોલીસને પહેલાં 1 કલાકમાં જ પ્રાપ્ત થઈ ગયેલ હતી. એ હાલમાં તપાસનો વિષય છે કે કઈ બાબતમાં દેવું થયું અથવા તો દેવું થયું છે કે નહીં, ખોટું બોલે છે, એ તમામ બાબતો હાલ તપાસ હેઠળ છે.